विद्यार्थी मित्रों, सहजानंद ग्लोबल स्कूल वती आजना शैक्षणिक विडियो में आप सौनु हार्दिक स्वागत है। विद्यार्थी मित्रों, आज आप धोरण 7 विषय सामाजिक विज्ञान के जेमा एकम 18 के जेनु नाम है बजार, जेनो भाग 2 भाग 4 है। चौथा भाग में आप ग्राहक की फरज, त्यारबाद उत्पादन थी बजार सुधीनी यात्रा, जेना विषे आप अभ्यास करवानो छे। तो सौथी प्रथम विद्यार्थी मित्रों, आपणे जे पण कंई थोड़ो अभ्यास करी गया छीए तेना विषे थोड़ो पुनरावर्तन करी लईशुं। तो सौथी प्रथम विद्यार्थी मित्रों, आपणे बजार विषे वात करी हती कि बजारना जे प्रकारो छे ए 5 प्रकारो छे बजारना, जेना विषे आपणे वात करी हती, जेमां मोहल्ला बजार, साप्ताहिक के गुजरी बजार, मोटा शॉपिंग कॉम्प्लेक्स, शॉपिंग मॉल्स, नियंत्रित बजार अने ऑनलाइन बजार। त्यारबाद बजार की व्याख्या पण जोई हती कि बजार एटले के चीज वस्तुओं वेचाण करती दुकाने ज्यां होय ते स्थळ जेने आपणे बजार कहीए छीए, जेमां बजार एटले के ज्यां खरीदनार अने वेचनार भेगा थता होय एवुं स्थळ। विद्यार्थी मित्रों, मोहल्ला बजार की वात करी हती। त्यारबाद आपणे जे पाचे पांच प्रकार छे, पाचे पांच प्रकारों विस्तृत में अभ्यास करी गया छीए। त्यारबाद आपणे बजार की आजूबाजू जेना विषे बात करी हती तो कि बजार की समानता शू छे। तो बजार में चालती जे खरीद वेचाणनी जे प्रक्रिया छे, ए चीज वस्तुओं उत्पादन कारखाना, गृहउद्योग, घरों अने खेतरो में थाय छे, परंतु आपणे सीधा ज कारखाना में कि खेतरो में चीज वस्तु खरीदता नथी। व्यापारी ज चीज वस्तुओं शू करता होय छे तो कि खरीद वेचाण करता होय छे, जेमां छूटक व्यापारी होय छे अने जथ्थाबंद व्यापार, जेमां जे व्यापारी मोटा प्रमाण में खेतर अने कारखाना के घरों में उत्पादित थतो माल सामान खरीदे छे तेने आपणे जथ्थाबंद व्यापारी कहीए छे। ज्यारे छूटक व्यापारी तो के जे माल सामान नाना व्यापारी के दुकानदार ने वेचे छे, ज्यारे खरीद अने वेचाण करनार बंने व्यापारी ज होय छे। आपणे जे दुकानदार पासेथी जे व्यापारी पासेथी वस्तुओ खरीदे छे ते छूटक व्यापारी कहेवाय छे। त्यारबाद बजारमां समानता विशे आपणे अभ्यास कर्यो हतो। त्यारबाद ग्राहक, ग्राहक एटले शू तो कि ग्राहक एटले जे पोताना उपयोग माटे चीज वस्तुओ खरीदे छे अथवा तो सेवा मेळवे छे ते व्यक्ति, जेने आपणे ग्राहक कहीशुं। अने आजे दरेक व्यक्ति, हूँ अने तमे, दरेक व्यक्ति कोई ने कोई रीते ग्राहक छे। पैसा आपीने वस्तु के सेवा खरीदनारने आपणे ग्राहक कहीए छे। त्यारबाद आपणे प्रमाणित चीज वस्तुओनी निशानीनी वात करती हती, ISI जे मार्को छे। तो ISI मार्को क्यारे तो के घर वपराशथी अने वीजळीथी चालती वस्तुओ माटे वपराय छे। हॉलमार्क तो के सोना चांदीनी बनावटमां, ऊननी बनावटोमां हॉलमार्क वपराय छे। खाद्य पदार्थ माटे एगमार्क अने FSSAI वपराय छे, ज्यारे ग्रीन कलरनुं छे शुद्ध शाकाहारी छे अने रेड ए मांसाहारी छे। तो आ प्रकारना निशानीने जोईने आपणे वस्तुनी खरीदी करवी जोईए। ત્યારબાદ ગ્રાહકોની હકો અને ફરજો શું છે, તેમાં ગ્રાહક સુરક્ષા અધિનિયમ 1986 જે બનાવવામાં આવ્યો તેના મુજબ ગ્રાહકોને મુખ્ય 6 અધિકારો આપવામાં આવ્યા હતા, જેમાં સલામતીનો અધિકાર, માહિતી મેળવવાનો અધિકાર, પસંદગી કરવાનો અધિકાર અને રજૂઆત કરવાનો અધિકાર, ફરિયાદી નિવારણનો અધિકાર અને ગ્રાહક શિક્ષણ મેળવવાનો અધિકાર। આ 6 અધિકાર એ ગ્રાહકોને આપવામાં આવે છે કે જેનાથી તે પોતાનું રક્ષણ કરી શકે છે અને પોતે જે જ્યારે પણ બજારમાં તેને કોઈ મુશ્કેલી આવે છે તો ત્યારે તેને આ અધિકારોનો ઉપયોગ તે કરી શકે છે। તો વિદ્યાર્થી મિત્રો, આટલે સુધી આપણે અભ્યાસ કર્યો હતો ભાગ 3 સુધી। હવે આજના ભાગ 4માં આપણે અભ્યાસ કરવાનું છે કે ગ્રાહકની ફરજ। વિદ્યાર્થી મિત્રો, અહીંયા જાગો ગ્રાહક, જાગોનો લોગો આપવામાં આવે છે કે આપણે ગ્રાહક છીએ તો ગ્રાહક તરીકે આપણી શું ફરજો છે, આપણે કઈ બાબતોની સાવચેતી રાખવી જોઈએ તેના વિશે અહીંયા જણાવવામાં આવ્યું છે। તો ગ્રાહક શિક્ષણથી એ ગ્રાહક છેતરપિંડીથી બચી શકે છે। ખરીદી કરતી વખતે કેટલીક બાબતો અંગે સાવચેતી રાખવાની પણ ગ્રાહકની ફરજ પડે છે। આપણે ગ્રાહક છીએ તો ગ્રાહક તરીકે આપણી શું ફરજ છે, શું સાવચેતી રાખવાની છે તેના વિશે અહીંયા જણાવવામાં આવ્યું છે, જે આપણે ધ્યાનથી સમજીશું। વિદ્યાર્થી મિત્રો, સૌથી પ્રથમ વાત કરવામાં આવી છે કે ગ્રાહકે કોઈપણ વસ્તુની ખરીદીના સમયે શું કે GST-વાળું અસલ બિલ લેવાનો અચૂક આગ્રહ રાખવો જોઈએ। જે વિક્રેતા પાસેથી તમે બિલ મેળવો છો એ બિલ કેવું તો કે GST-વાળું પાકું બિલ મેળવવાનું છે અને એ બિલનું આપણે લાંબા સમય સુધી એટલે કે યોગ્ય સમય સુધી તેની આપણે સાચવણી કરવાની રહેશે।
बीजो मुद्दो है कि मोटी खरीदी में तथा खास करीने इलेक्ट्रॉनिक्स वस्तुओं में ISI मार्कानी ज वस्तु खरीदवी जोईए। विद्यार्थी मित्रों, मोटी खरीदी जेवी के मुख्यत्वे विद्युत के इलेक्ट्रॉनिक्स उपकरणों जे कहवा तो कि ISI मार्कावाड़ा खरीदवा अपने आग्रह रखीशू। साथ साथ अपने दुकानदार पास थी शूँ करवा तो कि विक्रेता सही सिक्का करेल गेरंटी कार्ड, वॉरंटी कार्ड, फ्री सर्विस कूपन वगैरह ने ध्यान में राखी खास मेड़ी लेवाचवना रहें। तीजू है सोना चांदी जीवी दागिना में हॉलमार्कवाड़ा ज आप दागिना खरीदवा है। मैं आग जो अपने निशानी बताई है निशानी प्रमाण कोईपण प्रकार टैक्स बचावा व्यापारी बातों में आया विना हमेशा पाका बिलो आग्रह रखू। आप पाको बिल रहीशू तो टैक्स भरव पड़े, बराबर है? तो हमेशा अपने आने टैक्स बचावा मौको एटले कि तक आपवानी नथी, एटले कि आपणे कोईपण संजोगों में आपणे पाकू बिल लेवानो आग्रह राखीशुं। त्यारबाद जे पण बिल आपणने आपे छे ए बिलमां सोनानी शुद्धता केटली छे, तेनी किंमत केटली छे, तेनी घड़ा एटले कि मजूरी केटली छे वगैरे तमाम विगतो स्पष्ट अने अलग लखायेली छे के नहीं तेनी आपणे चोकसाई करवानी रहेशे। चौथो मुद्दो छे तमे पण जे कई खाद्य पदार्थोनी खरीदी करो छो ए खाद्य पदार्थो केवा तो के एगमार्क अने FSSAI लोगोवाळा ज खरीदवा जोईए। अने तेनी उपर बीजी कई कई वस्तु जोवानी छे तो के तेनी पेकिंगनी डेट जोवानी छे, कया तारीखे तेनुं पेकिंग थयुं छे। बीजू तो के कंपनीनुं नाम शुं छे ते जोवानुं छे। बीजू कंपनीनुं नाम जोवानुं छे। त्यारबाद ब्रांड એટલે કે કઈ બ્રાન્ડ છે એ બ્રાન્ડની નેમ જોવાનું છે। ત્યારબાદ બેચનો નંબર એટલે કે તેનો નંબર જોઈશું। ત્યારબાદ ઉત્પાદનની તારીખ કઈ તારીખે તેનું ઉત્પાદન થયેલ છે। ત્યારબાદ એક્સપાયરી ડેટ એટલે કે એ વસ્તુ કેટલા સમય સુધી આપણે તેનો ઉપયોગ કરી શકીએ છીએ। ત્યારબાદ ઇન્ગ્રેડિયન્ટ એટલે કે આ જે વસ્તુ બનાવેલી છે એ વસ્તુમાં કયા કયા ઘટકોનો કેટલા પ્રમાણમાં સમાવેશ છે આ વગેરે વિગતોની આપણે ખરાઈ ચોકસાઈ કરીને પછી એને ભેળસેળવાળા કિસ્સામાં જો ભેળસેળ થયેલી વસ્તુ હોય તો આપણે અચૂકપણે ફરિયાદ કરવી જોઈએ। આગળ છે કે દવાઓની પ્રિસ્ક્રિપ્શન સાથે ખરાઈ કરી લેવી। તમે જે પણ કઈ દવાઓ ખરીદો છો એ દવાઓમાં તમારે એની જે ડૉક્ટરે જે પ્રમાણે દવા લખી છે એ દવાઓની પ્રિસ્ક્રિપ્શનની ખરાઈ કરી અને દવાઓ જે પણ લો છો એ દવાઓ ડૉક્ટરે લખી છે તે પ્રમાણે દવાઓ છે કે નહીં તેનું ખાસ આપણે ધ્યાન રાખવાનું છે। ત્યારબાદ જે દપણ દવા છે દવા કઈ તારીખે ઉત્પાદન થયું છે તેની એક્સપાયરી ડેટ કઈ છે એ વગેરે આપણે તપાસી લેવા જોઈએ। ત્યારબાદ જેનરિક દવાઓ મળતી હોય તો પહેલાં એ જ આપણે ખરીદવાનો આગ્રહ રાખવો જોઈએ। આગળની વસ્તુ છે કે કપડાં એટલે કે જ્યારે આપણે તૈયાર કપડાંની ખરીદી કરવા જાઓ છો તો કે તૈયાર કપડાં ખરીદી વખતે તેનું કાપડ કેવું છે, તેની સિલાઈ કેવી છે, તેનું જરી ભરતકામ કેવું છે, તેની માપ અથવા સાઇઝ કઈ છે તો વગેરે આપણે તપાસવાના રહેશે। આગળ છે ગેસ સિલિન્ડરમાં જ્યારે તમે પેટ્રોલ કે CNG પંપ પર મીટર ઝીરો થયા પછી જ આપણે વાહનમાં ઈંધણ ભરાવવું છે એટલે કે તમે જે પણ કંઈ ઈંધણ ભરાવો છો એ ઈંધણ જ્યારે ઝીરો થાય પછી જ આપણે ભરાવવાનું છે। ત્યારબાદ ગેસ સિલિન્ડરમાં સીલ અને વજન આપણે તપાસવા જોઈએ। તમારા ઘરે ગેસનો જે બાટલો આવે છે તો એ બાટલામાં શું કરવું જોઈએ તો કે આપણે ગેસ અને સિલિન્ડર વજન યોગ્ય છે કે નહીં, સીલબંધ આપણને મળ્યું છે કે નહીં, તે દરેક બાબત આપણે ચકાસવાની રહેશે। ત્યારબાદ આપણે ધારો કે જ્યારે તમે પેટ્રોલ ભરાવવા છો જો પેટ્રોલ કે ડીઝલ ભરાવતી વખતે પંપના ઇન્ડિકેટર પર 00 મીટર રીડિંગ જોઈ લેવું અને તેમજ સાધનમાં કેરોસીન લેતી વખતે માપ્યામાં ફીણ નીચે બેઠા પછી જ પૂરેપૂરું ભરી અને ખરીદવાનો આગ્રહ રાખવો જોઈએ। હવે આગળ શૈક્ષણિક સંસ્થાઓની વાત કરી છે વિદ્યાર્થી મિત્રો તો કે પોતાના સંતાનનો શાળામાં પ્રવેશ મેળવતી વખતે શું તો કે શાળામાં સલામતીની વ્યવસ્થા છે કે નહીં। બીજું શિક્ષકોની શૈક્ષણિક લાયકાતની વિગતો આપણે મેળવી રહ્યા છીએ કે જે પણ શિક્ષક શાળામાં ભણાવે છે તેની યોગ્ય શૈક્ષણિક લાયકાત છે કે નહીં। ત્યારબાદ આપણે શિક્ષણની ફી ભરવાની પાકી રસીદ મેળવી લેવાની રહેશે। આગળ છે જીવન વીમા પોલિસી અને વાહન વીમાના પોલિસીની શરતો સમજી અને પોલિસીના અસલ દસ્તાવેજો આપણે મેળવી અને અચૂક મેળવી લેવાના અને તેને સાચવવાના રહેશે। ત્યારબાદ આગળ છે કે ગ્રાહકે ભેટ કૂપન
इनामी के डिस्काउंट जेवी लोभामणी जाहरातों ललचावो जोईए नहीं अने देखादेखी थी कि सेल माथी बिनजरूरी खोटी खरीदी न करवी जोईए। पोतानी जरूरियात पूरती ज वस्तु खरीदवी जोईए। बढ़ती के हल्की गुणवत्तावाड़ी वस्तु खरीदाई होय खरीदाई न जाए तेनी सावचेती ग्राहके राखवी जोईए। त्यारबाद खरीदी में छेतराया हो तो वर्तमान पत्रों द्वारा तेनी जानकारी अन्य ने आपवी जोईए कि जेथी तेओ छेतराता अटकावी अटकी जाए। आगळ आपी छे कि आटलू जाणो। विद्यार्थी मित्रों, भारत सरकार द्वारा 15 मार्च ना रोज विश्व ग्राहक दिन तरीके उजववामां आवे छे। ज्यारे 24 डिसेम्बरे राष्ट्रीय ग्राहक अधिकार दिन तरीके उजवानुं नक्की कर्युं छे। ग्राहकोनी फरियादनुं झड़पी अने बिनखर्चा निवारण दरेक करवा माटे दरेक जिल्ला, राज्य अने राष्ट्रीय कक्षाए ग्राहक सुरक्षा मंडळो अने ग्राहक अदालतोनी रचना करवामां आवी छे। आ साथे साथे ग्राहक सुरक्षा अंगे फरियादो माटे ग्राहक हेल्पलाइन टोल फ्री नंबर आप्यो छे 1800-233-0222। तमने कोईपण फरियाद हो तो तमे आ हेल्पलाइन नंबर पर कॉल करी अने फरियाद नोंधावी शको छो। अहीं विद्यार्थी मित्रों, प्रवृत्ति है कि तमारा मित्रए खरीदेल मोबाइल फोन खामीयुक्त है। ग्राहक सुरक्षा संदर्भे तेणे शुं करवुं जोईए अने नुकसानोनुं वर्तन केवी रीते मेळवी शकाय तेनी सलाह मेळवो। विद्यार्थी मित्रों, तमारा कोई मित्र है, ए मित्रए मोबाइल खरीदो है अने ए मोबाइल खामीयुक्त है, तो सौ प्रथम आपणे शुं करीशुं तो जे दुकानदार पासेथी, जे वेपारी पासेथी आपणे मोबाइल खरीदो है तो सौथी प्रथम तो आपणे तेनुं पाकुं बिल आपणी साथे होवुं जरूरी है। त्यारबाद आपणे जे वेपारी पासेथी खरीदो छे तो तेनी पासे जवानुं छे अने तेनी रजूआत करवानी छे, बराबर। जो ए ना माने तो आपणे आगळ ग्राहक सुरक्षा માટેની ફરિયાદ કરી શકીએ છીએ। આગળની જે પ્રવૃત્તિ છે કે તમારા વિસ્તારના ગ્રાહક સુરક્ષા મંડળ દ્વારા ગ્રાહકને જાગૃત કરવા માટે પેમ્પલેટ્સ તૈયાર કરો। કે વિદ્યાર્થી મિત્રો, આપણા તમારા વિસ્તારમાં કોઈપણ ગ્રાહક સુરક્ષા મંડળ હોય આજુબાજુ તો ત્યાં જઈ આ પ્રવૃત્તિ આપણે કરવાની રહેશે। હવે અત્યાર સુધી આપણે શીખ્યા કે આપણે બજારના પ્રકાર અને આપણી આસપાસના બજાર વિશે અભ્યાસ કર્યો, પરંતુ આપણી પાસે જે વસ્તુ બજારમાંથી તૈયાર થઈને આવે છે એ વસ્તુ કઈ રીતે તૈયાર થાય છે એનું એક અહીંયા એક્ઝામ્પલ ઉદાહરણ આપેલું છે કે ઉત્પાદનથી બજાર સુધીની યાત્રા, ખમીસ એટલે કે જે શર્ટનું જે ઉત્પાદન થાય છે એ ઉત્પાદનથી લઈ અને બજાર સુધી કઈ રીતે પહોંચે છે તેની અહીંયા માહિતી આપવામાં આવેલી છે। તો વિદ્યાર્થી મિત્રો, આપણી આસપાસ ઘણી બધી એવી પ્રવૃત્તિઓ થાય છે અને એ પ્રવૃત્તિ કંઈક ને કંઈક દ્રષ્ટિએ બજાર વ્યવસ્થા પર અસર કરતી હોય છે। દરેક વ્યક્તિ પોતાની જરૂરિયાતની વસ્તુઓ ખરીદીને બજાર વ્યવસ્થાની ચાલકબળ પૂરું પાડે છે। બજારમાં ગ્રાહક અને વેપારી બંને દ્વારા બજાર ચાલતું હોય છે, એકલો વેપારી કે એકલો ગ્રાહક બજાર ચલાવતો નથી। હવે આપણે અહીંયા ખમીસ એટલે કે શર્ટ અને પેન્ટ બનાવવા વપરાતા કાપડની વાત કરીએ અને બજાર વિશેની આપણે માહિતી મેળવીએ છીએ। અહીંયા જે આપ્યું છે કે કપાસનું જીવનચક્ર વિશે વાત કરવામાં આવી છે, વિદ્યાર્થી મિત્રો આપણે સૌ જાણીએ છીએ કે કાપડ બનાવવા માટે કપાસ શું છે, તો કે કાચો માલ છે। કપાસ કાચો માલ છે એટલે કે કપાસના વાવેતરથી શરૂ કરીને શર્ટ પેન્ટના વેચાણ સુધીના બજારની શૃંખલા એકબીજા સાથે જોડાયેલ છે। અહીંયા આપણે આજ કપાસના જીવનચક્ર વિશે વાત કરીએ તો કે સૌ પ્રથમ તો બીજ, અને બીજને આપણે જમીનમાં રોપીએ છીએ અને બીજને જમીનમાં રોપ્યા પછી શું થાય છે તો કે તેનું અંકુરણ થાય છે। અંકુરણ થયા પછી તેની ફણસો આવે છે, ધીરે ધીરે એક રોપ તૈયાર થાય છે અને રોપમાંથી કપાસનો છોડ, હવે આ છોડને ફૂલ આવે છે, ફૂલ સાથે અને ઝીંડવા આવે છે અને ઝીંડવા સાથેનો છોડ તૈયાર થાય છે, ત્યારબાદ ઝીંડવામાં કપાસ થાય છે અને એ કપાસને આપણે ઝીંડવામાંથી શું કરીએ છીએ તો અલગ કરીએ છીએ। તો આ રીતે કપાસનું જીવનચક્ર છે અને આ રીતે જે કપાસ તૈયાર થાય છે। હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા વાત કરી છે કે કપાસનું વાવેતર, તો અહીંયા એક સૌરાષ્ટ્રના જે ખેડૂત છે રામપરા ગામના મગનભાઈની વાત કરવામાં આવી છે। તો આ જે મગનભાઈ પાસે કેટલી, તો કે 5 એકર જમીન છે અને તેમણે તેના ખેતરમાં ખરીફ પાકનું વાવેતર કરવા માટે કપાસનું બિયારણ વેચતા દુકાનદાર પાસેથી કપાસનું પ્રમાણિત કરેલું એટલે કે યોગ્ય રીતે ખરાઈ કરેલું બિયારણ તે ખરીદી લાવે છે। હવે વિદ્યાર્થી મિત્રો, બિયારણ ખરીદી લાવ્યા પછી જૂન માસમાં વરસાદ આવે તે પહેલાં જ ખેતરને ખેડીને તૈયાર રાખે છે અને તેમના ખેતરમાં શું કરે છે તો કે આ કપાસ છે એટલે કે જે બિયારણ લાવે છે બિયારણનું વાવેતર કરે છે। હવે પ્રથમ વરસાદ આવે છે અને વરસાદ આવતાની સાથે શું થાય છે, અહીંયા જો બીજનું રોપાઈ
અહીંયા એ વાત કરવામાં આવી છે કે આ કપાસી ખેતરમાં વાવી દીધા. હવે પ્રથમ વરસાદ આવે છે એની વાવણી લાયક થઈ જતાં બે ચાર દિવસમાંથી જ જમીનમાં થી કપાસના અંકુર ફૂટીને આવી ગયા. વરસાદ પડે છે, વરસાદના થોડા સમય પછી ને આજે કપાસ જે બીજ રોપ્યું તે બીજમાંથી શું થાય છે, અહીંયા અંકુર ફૂટી અને બહાર આવે છે. સાથે સાથે વરસાદને લીધે કપાસની સાથે નિંદામણ પણ ઊગી નીકળે છે. કપાસના છોડ ફરતેથી નીંદર દૂર કરી અને ખેતર એકદમ ચોખ્ખું અને નીંદર મુક્ત કરી નાખ્યું. પછી જે આ મગનભાઈ છે એ મજૂરો કરી અને આ કપાસની આજુબાજુ જે નકામું ઘાસ ઉગી નીકળ્યું છે એ ઘાસને નીંદણ કરી અને નીંદણ મુક્ત કરી અને ચોખ્ખું કરી દે છે. હવે ખેતરમાં આડી અવળી ખેડ કરીને બે ત્રણ સારા વરસાદ સાથે રાસાયણિક ખાતર આપી દીધું. જે કપાસની ખેતી કરી છે એ કપાસની ખેતીમાં શું કરે છે તો કે બે ત્રણ આડી અવળી ખેડ કરે છે અને ત્યારબાદ તેને રાસાયણિક ખાતર આપી દે છે. નવરાત્રિ આવતા સુધીમાં તો ખેતરમાં જુઓ તો કપાસનો પાક કેવો મોટો થઈ જાય છે અને આપણા માથા સુધી આવી જાય એવું કપાસનો પાક ખેતરમાં લહેરાતો જ આપણને જોવા મળે છે. ત્યારબાદ ધીરે ધીરે છોડ તૈયાર થયા પછી શું તો કે ફૂલ ખીલી અને મોટા ઝીંડવા આવી જાય છે અને આ ઝીંડવામાંથી એક સફેદ કપાસ અહીંયા તમે જોઈ શકો છો એ બહાર આવવા લાગે છે. હવે કપાસ તૈયાર થઈ ગયો છે તો શું કરે છે તો કે મગનભાઈ શું કરે છે કે મજૂરે મારફતે કપાસ વીણાવી અને તેની ઘાસણીઓ બાંધી અને તેમને ઘરમાં મૂકવા લાગ્યા. ધીરે ધીરે મજૂરોને એકત્ર કરી અને આ ઝીંડવામાંથી કપાસ વીણે છે અને વીણી અને તે કપાસની ઘાસણી ઉપાધી અને પોતાના ઘર સુધી લાવે છે. છેલ્લો વરસાદ ઓછો થવાથી છેલ્લે જે વરસાદ હતો એ વરસાદ ઓછો થાય છે એના કારણે કપાસનું ઉત્પાદન પણ ઓછું થાય છે. કપાસના ભાવોની વધઘટ વચ્ચે અંતે મગનભાઈ તેમના ખેતરમાં ઉત્પન્ન થયેલ કપાસ વેચવા માટે શું કરે છે તો ટ્રેક્ટરમાં ભરી અને તાલુકા મથકે આવેલ માર્કેટિંગ યાર્ડમાં લઈ જાય છે. તો આ જે કપાસનો પાક તૈયાર થઈ ગયો છે માર્કેટિંગ યાર્ડમાં અને બજારમાં ભાવોની રાહ જોઈએ છે કે ક્યારે ભાવ વધે ક્યારે ભાવ વધે, પરંતુ અંતે શું કરે છે મગનભાઈ તો કે મગનભાઈ અંતે તેમને લાગે છે કે હવે મને ભાવ સારા એવા મળે છે તો અંતે મગનભાઈ એ પોતાના કપાસને વેચવા માટે ટ્રેક્ટરમાં ભરી અને તાલુકામાંથી જે ખેતીવાડી ઉત્પાદન બજાર સમિતિ આવેલી છે ત્યાં નિયંત્રિત બજારમાંથી વેચવા માટે દઈ જાય છે. હવે વિદ્યાર્થી મિત્રો કાપડના ઉત્પાદનની જે પ્રક્રિયા આપી છે પ્રક્રિયાને આપણે સમજવાનો પ્રયત્ન કરીશું કે કાપડ કઈ રીતે તૈયાર થાય છે એ અહીંયા વિસ્તૃતમાં આપણને અહીંયા માહિતી આપેલી છે. તો અહીંયા આપણે તમે જોઈ શકો છો કે જ્યારે અહીંયા વીણવું તો સૌપ્રથમ જ્યારે ખેતરમાં પાક તૈયાર થઈ જાય છે તો પાક તૈયાર થઈ જાય છે શું થાય છે તો કે સૌપ્રથમ તો આપણે ખેતરમાં જે કપાસનું બિયારણ વાવવામાં આવે છે અને ચારેક મહિનાની વાવણી પછી નિંદામણ ખાતર અને પાણીની માવજત દ્વારા શું થાય છે તો કે કપાસના છોડ પર મોટા ઝીંડવા આવી જાય છે. હવે આ ઝીંડવામાંથી સૌપ્રથમ શું કરે છે તો કે સફેદ કપાસ વીણી આજે અહીંયા શું કરે છે કપાસ વીણે છે તો કે સફેદ કપાસ વીણીને તેની ઘાસડીઓ બાંધી અને કપાસને શું કરવામાં આવે છે તો કે ઘરમાં સંગ્રહ કરવામાં છે. અહીંયા તમે બીજા ચિત્રમાં જોઈ શકો છો તો પહેલાંમાં શું જાય તો કે કપાસ વીણીને તેની ઘાસડીઓ બંધાય છે ત્યારબાદ તેને ઘરમાં સંગ્રહવામાં આવે છે. એ પછી જ્યારે કપાસનો બધો જથ્થો શું થાય છે તો કે નજીકના માર્કેટિંગ યાર્ડમાં તેને વેચવા માટે ટ્રેક્ટરમાં લઈ જવામાં આવે છે. હવે માર્કેટિંગ યાર્ડનો વેપારી શું કરે છે, માર્કેટિંગ યાર્ડનો વેપારી કપાસની ખરીદે છે અને તેને નજીકના જીનિંગ મિલમાં માલિકને વેચી દે છે. અહીંયા તમે જોઈ શકો છો. હવે આ જીનમાં શું થાય છે, આ જીનમાં કપાસમાંથી કપાસિયા અલગ કરીને શું કરે છે તો કે તેને તેલ બનાવનાર વેપારીને વેચી અહીંયાથી આ બંને પ્રવૃત્તિમાં જોઈ શકો છો. અહીંયાની સફાઈ કરવામાં આવે છે એટલે કે એમાંથી કપાસિયા અલગ કરવામાં આવે છે અને એ કપાસિયા અલગ કરીને તેને તેલ બનાવનાર વેપારીને વેચી દેવામાં આવે છે. હવે જીનિંગ મિલનો જે વેપારી છે એ મિલનો માલિક એ ઋણી શું કરશે તો કે ઋણનું એકત્રકરણ કરશે અને ત્યારબાદ એની શું કરશે તો કે ઘાસડીઓ બંધાવશે. તો આ રીતની એની ઘાસડી તૈયાર થશે. ત્યારબાદ હવે જીનિંગ મિલનો માલિક ઋણી એક સરખી ઘાસડીઓ તૈયાર કરી તેને દોરા બનાવતી સ્પિનિંગ મિલના માલિકની વેચશે. જો ધીરે ધીરે જે ઉત્પાદકે અહીંયા માર્કેટિંગ યાર્ડમાં વેચે છે માર્કેટિંગ યાર્ડવાળો પણ એ તો કે જીનિંગ મિલમાં વેચે છે. જીનિંગ મિલવાળો શું કરે છે તો કે જીનિંગ મિલવાળો માલિક એ સ્પિનિંગ મિલના માલિકને વેચે છે. તો આ રીતે આ ઘાસડીઓ તૈયાર કરીને સ્પિનિંગ મિલના માલિકને તે વેચી દે છે.
હવે કાપડની મિલનો માલિક શું કરે છે કે દોરામાંથી કાપડ બનાવી અને તેના તાકા તૈયાર કરે છે. અહીંયા આ ઘાસડીઓમાંથી કાતે છે અને અહીંયા તેનું શું તેનું વણાટકામ થાય છે. હવે આ વણાટકામ થયા પછી તાકાને ડાઇનિંગ મિલમાં કલર માટે મોકલવામાં આવે છે. પછી આગળ એનું કલર માટે મોકલવામાં આવે છે. ત્યારબાદ અહીંયા એ કાપડને વસ્ત્રો બનાવતી ફેક્ટરીમાં ડાઇનિંગ મિલમાં કલર થઈ ગયું છે. કલર થયા પછી કાપડને શું કહે છે તો કે જે વસ્ત્રો તૈયાર કરતી ફેક્ટરીમાં અલગ અલગ માપનું કટિંગ કરીને તેને સિલાઈ કરવામાં આવે છે. અહીંયા તમે જોઈ શકો છો ખમીસ શર્ટ પેન્ટ બાળકોના કપડાં છોકરીઓના પોશાક વગેરે તૈયાર થતાં તેના પર લેબલ લગાવી અને તેમને બોક્સમાં પેક કરવામાં આવે છે. અને પોશાકોના બોક્સ જથ્થાબંધ આપણે વેપારીને વિદેશ વેપાર માટે કે ઘરેલુ બજાર માટે પણ વેપારીને વેચે છે. આમ છૂટક વેપારીના શોરૂમમાંથી ગ્રાહકો મનગમતા વસ્ત્રો અહીંયાથી ખરીદી છે અને આ રીતે કાચા માલમાંથી કાપડ થઈ તૈયાર થઈ અને બજારમાં આવેલ વસ્ત્રોનું વેચાણ આ રીતે થતું હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, એક કપાસના છોડમાંથી કાપડ કઈ કેવી રીતે તૈયાર થાય છે એ સમગ્ર પ્રક્રિયા અહીંયા આકૃતિ દ્વારા સમજાવવામાં આવેલ છે. અહીંયા એ જ આપ્યું છે વિદ્યાર્થી મિત્રો કે તેમના કપાસ જે છે એ કપાસની વેપારી હરાજી કરે છે. અહીંયા નામ આપ્યું છે કે ચુનીલાલ જે વેપારી છે તેમનો કપાસ ખરીદી લીધો અને મગનભાઈને વળતર તરત જ એટલે કે તૈયારીમાં જ તેમના પૈસા મળી જાય છે. ચુનીલાલે બધો જ કપાસ જીનિંગ ફેક્ટરી ચલાવતા શું કરે છે તો કે ધનજીભાઈની કારખાનામાં વેચી દે છે. જે આપણે ચિત્રમાં જોયું તે પ્રમાણે જીનમાં આ કપાસમાંથી શું તો કે કપાસમાંથી કપાસિયા અલગ કરીને તેલ કાઢનાર વેપારીને વેચે. એટલે કે કપાસિયામાંથી આપણે જાણીએ છીએ કે કપાસિયાનું તેલ આપણને ખાદ્યતેલ તરીકે ઉપયોગ કરીએ છીએ. ત્યારબાદ એમાંથી જે પણ કંઈ નકામો કચરો વધે છે તેમાંથી પશુઓના આહારમાં ખાણ તરીકે તેનો ઉપયોગ થાય છે. ત્યારબાદ જીનિંગ મિલના માલિકે રૂની ઘાસડીએ દોરા બનાવતી સ્પિનિંગ મિલમાં મોકલી આપી અને આ દોરાને અમદાવાદની કાપડ મિલ એટલે કાપડ બનાવવા માટે તે દીવરાને ખરીદી લે છે. હવે જેમાંથી તૈયાર થયેલ જે કાપડના ટાંકા છે કલર કરવામાં આવે છે. કલર અને કલર કરવા માટે ક્યાં મોકલવામાં આવે છે તો કે કલર કરતી ડાઇંગ મિલમાં મોકલવામાં આવે છે. આ કાપડને વસ્ત્રો બનાવતી ફેક્ટરીમાં અલગ અલગ માપનું કટિંગ કરવામાં આવે છે અને તેને સિલાઈ કરીને શર્ટ અને પેન્ટ બનાવવામાં આવે છે. ત્યારબાદ તેના પર લેબલ લગાવી અને બોક્સમાં પેક કરીને જથ્થાબંધ માલ વિદેશમાં પણ મોકલવામાં આવતો હોય છે અને બજારમાં પણ વેચવામાં આવે છે. આપણા શહેરમાં આવેલ શોરૂમમાંના વેપારી આ પેન્ટ શર્ટ ખરીદી લાવે છે અને તેમની પાસેથી આપણે પેન્ટ શર્ટ ખરીદીએ પણ છીએ. તો આ રીતે કપાસથી શર્ટ પેન્ટ બનવા સુધીની સફરમાં આપણે જોયું કે કાચા માલમાંથી તૈયાર થયેલ વસ્તુ કેટલા બધા લોકો જેમાં ખેડૂત આવી જશે, ઉત્પાદક આવી જશે, વેપારી આવી જાય, પરિવહન સેવા આવી જાય, આ દરેક પાસેથી પ્રસાર થઈને અંતે તે સાથ તો કે ગ્રાહક સુધી પહોંચી જતી હોય છે અને તેમાં જોડાયેલ દરેકને તેમાંથી ઓછામાં ઓછા પ્રમાણનું વળતર પણ પ્રાપ્ત થતું હોય છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જે પણ કંઈ રોજબરોજની ચીજવસ્તુઓ બજારના માધ્યમ દ્વારા મેળવીએ છીએ તો આ માધ્યમ દ્વારા બજારમાં અનેક લોકોને આપણે રોજગારી પણ મળતી હોય છે, જેમાં રોડ, રસ્તા, પરિવહન, બેન્કિંગ અને સંદેશાવ્યવહારની સુવિધાઓને લીધે આજે બજાર વ્યવસ્થામાં ખૂબ જ ક્રાંતિ આવી છે અને વિશ્વના દેશો એ વેપાર દ્વારા શું તો કે એકબીજા સાથે જોડાયેલા રહે છે. આપણી આસપાસના બજાર અને ઓનલાઈન બજાર દ્વારા આપણે વૈશ્વિક બજાર સાથે જોડાયેલા રહીએ છીએ. આમ વર્તમાન સમયમાં સમગ્ર વિશ્વ એક બજાર બની ગયું છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે પાઠ 18 બજાર જેના વિશે આપણે આ ચોથો ક્લાસ છે, ચોથો ભાગ છે, આપણે 1-4 ભાગમાં થઈ અને આ પાઠને પૂર્ણ કર્યો છે. આ પાઠના જે 4-4 વિડીયો છે એ 4-4 વિડીયોને તમારે શાંતિથી જોવાના છે, સાંભળવાનું અને સમજવાનું છે. અને તમને કંઈ પણ ના સમજ પડે તો મુદ્દાની નોંધ કરી અને તમે ક્લાસમાં પૂછી શકો છો. બીજું, સ્વાધ્યાયના જે પ્રશ્નો છે એ પ્રશ્નોમાં આપણે અમુક જે પ્રશ્નો છે એ પ્રશ્નોની આપણે ટૂંકા જે પ્રશ્નો છે એની ચર્ચા કરી લઈશું. તો પ્રથમ છે કે નીચેના પ્રશ્નોના 1-2 વાક્યોમાં ઉત્તર આપો. એમાં સૌ પ્રથમ છે બજાર એટલે શું. તો વિદ્યાર્થી મિત્રો, તેનો ઉત્તર આવશે કે બજાર એટલે ચીજવસ્તુઓનું વેચાણ કરતી દુકાનો જ્યાં હોય તે સ્થળ. બજાર એટલે જે ખરીદનાર અને વેચનાર ભેગા થતા હોય એવું સ્થળ. બીજો પ્રશ્ન છે કે ગુજરી બજારમાં વેપારીને સામાન્ય રીતે કેવા પ્રકારનો ખર્ચ થતો નથી. ઉત્તર છે કે ગુજરી બજારમાં વેપારીને સામાન્ય રીતે દુકાનનું ભાડું, વીજળી, મકાન વેરો, કર્મચારીનો પગાર વગેરે પ્રકારનો ખર્ચ થતો નથી.
ત્રીજો પ્રશ્ન છે, નિયંત્રિત બજારની વ્યવસ્થા શા માટે કરવામાં આવી છે? ઉત્તર છે, આઝાદી પછીના સમયમાં ભારતમાં ખેત ઉત્પાદનના વેચાણની ચોક્કસ વ્યવસ્થા ન હોવાથી ખેડૂતોનું શોષણ થતું રોકવા માટે સરકાર દ્વારા નિયંત્રિત બજાર એટલે કે માર્કેટિંગ યાર્ડ, ખેતીવાડી ઉત્પાદન બજાર સમિતિની વ્યવસ્થા કરવામાં આવી. ચોથો પ્રશ્ન છે, ગ્રાહક ખાદ્ય પદાર્થોની ખરીદી વખતે કેવી કાળજી લેવી જોઈએ? તો ઉત્તર છે, ખાદ્ય પદાર્થોમાં એગમાર્ક અને FSSAI લોગો એટલે કે નિશાની વાળા જ ખરીદવા જોઈએ. આ ઉપરાંત તેનું પેકિંગ, કંપની, બ્રાન્ડ નેમ, બેચનો નંબર, ઉત્પાદનની તારીખ, એક્સપાયરી ડેટ, ઇન્ગ્રેડિયન્ટ વગેરે બધી વિગતોની પણ ખરાઈ કરવી જોઈએ. પાંચમો પ્રશ્ન છે કે ઉત્પાદકથી ગ્રાહક સુધી પહોંચતી વસ્તુમાં કોણ વળતરણ મેળવે છે? તો વિદ્યાર્થી મિત્રો, ઉત્પાદકથી ગ્રાહક સુધી પહોંચતી વસ્તુમાં ખેડૂત, ઉત્પાદક, વેપારી અને પરિવહન સેવામાં જોડાયેલ દરેક વ્યક્તિ ઓછા વત્તા અંશે વળતર મેળવે છે. અહીંયા વિદ્યાર્થી મિત્રો મુદ્દાસર ઉત્તર આપેલા છે. મુદ્દાસર ઉત્તરો અહીં આપણે તમે PDF મોકલવામાં આવશે, PDF દ્વારા તમે તેમાંથી જોઈને લખવાના રહેશે, જેમાં બજારના પ્રકાર જણાવી તેની જરૂરિયાતો જણાવો. તો વિદ્યાર્થી મિત્રો, બજારના પ્રકારમાં આપણે 5 પ્રકાર વિશે, મહોલ્લા બજાર, બીજું છે સાપ્તાહિક કે ગુજરી બજાર, ત્રીજું મોટા શોપિંગ કોમ્પ્લેક્સ અને શોપિંગ મોલ્સ, ચોથું છે નિયંત્રિત બજાર અને પાંચમું છે ઓનલાઈન બજાર. તો આના વિશે આપણે ચર્ચા કરી હતી. અને બજારની જરૂરિયાતો શું શું છે? તો કે ગ્રાહક અથવા વ્યક્તિને પોતાની જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ અને મોજ શોખની વસ્તુઓ ખરીદવા માટે, બીજું તો કે વેપારીઓને ચીજવસ્તુઓને વેચવા માટે, ત્રીજું ઉત્પાદકોને પોતાના ઉત્પાદનની વસ્તુઓ વેચવા માટે, ચોથું નાની મોટી કંપનીઓની વિવિધ બ્રાન્ડની વસ્તુઓ વેચવા માટે, પાંચમું છે ખેડૂતોને પોતાની ખેત પેદાશો વેચવા માટે, આગળ છે વ્યવસાયકારો પોતાના વ્યવસાય માટેની વસ્તુઓની ખરીદવા માટે. તો આ છે બજારની જરૂરિયાતો. બીજો પ્રશ્ન છે, ગ્રાહક કોને કહેવાય અને ગ્રાહકના અધિકારો જણાવો. વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો ઉત્તર તમે પાઠ્યપુસ્તકમાં આપેલો છે કે ગ્રાહક સુરક્ષા અધિનિયમ 1986 અંતર્ગત જે 6 અધિકારો આપવામાં આવે એ અધિકારો વિશે તમે પાઠ્યપુસ્તકમાંથી જોઈને ઉત્તર લખી શકો છો. ત્રીજો પ્રશ્ન છે, ગ્રાહક ખરીદી કરતી વખતે ગ્રાહકે કેવી સાવચેતી રાખવી જોઈએ સમજાવો, જેની આપણે હમણાં આજના ક્લાસમાં ચર્ચા કરી છે બરાબર. અને પાઠ્યપુસ્તકમાં પણ તમારા પાઠ્યપુસ્તકના પાન નંબર 120 ઉપર આપેલી છે ગ્રાહકની ફરજો. એમાં નીચે મુજબની જે છે એ સાવચેતી તમારે નોંધ કરવાની છે. આગળ છે કાપડની ઉત્પાદન પ્રક્રિયા વર્ણવો, જે આપણે છેલ્લો મુદ્દો આપણે ચર્ચા કરી છે. હવે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તેના વિશે આપણે ચર્ચા કરીશું. તો પહેલું છે કે ગુજરી બજારમાં મોટા દુકાનદારોને રોજગારી મળી રહી છે. તો વિદ્યાર્થી મિત્રો, પ્રથમ વિધાન ખોટું છે. બીજું છે જથ્થાબંધ માલ સામાન વેચનાર વેપારીને છૂટક વેપારી કહે છે. વિદ્યાર્થી મિત્રો, બીજું વિધાન ખોટું છે. ત્રીજું વિધાન છે ગ્રાહકના હકો અને હિતોના રક્ષણ માટે ગ્રાહક સુરક્ષા મંડળમાં રજૂઆત કરવાનો ગ્રાહકને અધિકાર છે. વિદ્યાર્થી મિત્રો, આ વિધાન સાચું છે. ચોથું છે મને ઓળખો. પહેલું નિશાન શાનું છે? તો વિદ્યાર્થી મિત્રો, લખવાનું છે ISI. બીજું છે FSSAI. ત્રીજું છે વૂલ માર્ક. ચોથું છે એગ માર્ક. અને પાંચમું છે માંસાહારી ખાદ્ય સામગ્રીની નિશાની. પ્રશ્ન નંબર 5, ખાલી જગ્યા પૂરો. પ્રથમ ખાલી જગ્યા છે, કોઈ એક નિશ્ચિત દિવસે જ ભરાતી હોય તેવી બજાર વ્યવસ્થાને ખાલી જગ્યા બજાર કહે છે. તેનો જવાબ આવશે સાપ્તાહિક બજાર. બીજું છે ખેડૂતોની ખેત પેદાશોનું જાહેર હરાજીથી વેચાણ ખાલી જગ્યામાં થાય છે. તો જવાબ આવશે નિયંત્રિત બજાર. ત્રીજું સોના ચાંદીના દાગીના ખાલી જગ્યા માર્કાવાળા જ ખરીદવા. તો ઉત્તર છે હોલમાર્ક. ચોથો છે કાપડના ઉત્પાદન માટેનો કાચો માલ ખાલી જગ્યા છે. ઉત્તર છે કપાસ. પાંચમું વર્તમાન સમયમાં સમગ્ર વિશ્વ એક ખાલી જગ્યા છે. ઉત્તર છે બજાર. તો વિદ્યાર્થી મિત્રો, આ સાથે આપણો પાઠ 18 બજાર એ અહીંયા પૂર્ણ થાય છે. એ સાથે આજનો ભાગ 4 પણ અહીંયા પૂર્ણ કરીએ છીએ.
દરેક વિદ્યાર્થી મિત્રને જય હિન્દ જય ભારત.